हरिओम श्री कृष्णम वंदे जगतगुरु। केम छो मारा वाला सनातन धर्म प्रेमी मित्रों, मजामो ने? फरी एक बार आप सौनी उपस्थितिનું હું હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ, રાધે રાધે, હર હર મહાદેવ હર। તો મિત્રો, આજનો ખાસ વિષય સનાતન ધર્મના ધર્મશાસ્ત્રો અને ધર્મ ગ્રંથો વચ્ચે શું તફાવત છે તે આપણે આપણી 14 સ્ટેપ પદ્ધતિથી જોઈશું। તો વાલા મિત્રો, આપણે ચતુર્માસ નિમિત્તે ખાસ શરૂ કરેલી સંપૂર્ણ સનાતન ધર્મ ગ્રંથ પરિચય શ્રેણીનો પ્રથમ તબક્કો 4 વેદ, તેના 4 મહાવાક્યો, બીજા તબક્કાને જોડતી કડી બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકો તથા બીજો તબક્કો વેદાંગ અને ઉપનિષદો, જેમાં જગતગુરુ શંકરાચાર્યજી દ્વારા મુખ્ય 12 એટલે કે મેજર 12 ઉપનિષદોનો પરિચય મેળવીને આજે આપણે 25મા સ્વતંત્ર ભાગ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ। તો મિત્રો, 25 વિડીયો થઈ ગયા, તો 2 ભાગ સમાપ્ત થઈ ગયા। આજનો ખાસ વિષય 2 ભાગને જોડતી કડી સનાતન ધર્મના ધર્મશાસ્ત્રો અને ધર્મ ગ્રંથો વચ્ચેનો તફાવત, જે લગભગ 99% સનાતન ધર્મ પ્રેમીઓ પણ જાણતા નથી। તો મિત્રો, વિડીયો ખાસ બનવા જઈ રહ્યો છે, શરૂઆતથી અંત સુધી જોવા વિનંતી, કારણ કે હું તેમાં મારા અનુભવની અને શાસ્ત્ર સંમત એક માસ્ટર કી પણ બતાવીશ, જેનાથી ઓછી મહેનતે આપ સંસારિક અને આધ્યાત્મિક શીઘ્ર ઉન્નતિ, ફાસ્ટ ગતિ, ભોગ અને મોક્ષ બંને એકદમ આસાનીથી પ્રાપ્ત કરી શકશો। તો વાલા મિત્રો, સનાતન ધર્મ એક મહાસાગર છે અને મહાસાગરને ગાગરમાં સમાવો શક્ય નથી, કારણ આ મારો નમ્ર પ્રયાસ છે। અસંખ્ય ધર્મશાસ્ત્રો અને હજારો ધર્મ ગ્રંથોમાંથી વીણેલા ખાસ મોતી હું આપની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું, જેના વિશે હું દરરોજ એક વિડીયો એટલે કે સ્વતંત્ર ભાગ આપતો રહીશ। તો ચેનલ આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો અને શેર, લાઈક, કોમેન્ટ કરી વધુના વધુ સનાતન ધર્મ પ્રેમીઓ સુધી પહોંચાડવામાં સહાયભૂત થજો। તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ। સનાતન ધર્મમાં ધર્મશાસ્ત્ર શબ્દ મુખ્યત્વે 2 સંદર્ભમાં વપરાય છે। એક વિશિષ્ટ અર્થમાં એટલે કે આચાર સંહિતા, નીતિશાસ્ત્ર અને કાયદાના સ્મૃતિ ગ્રંથો, અને બીજો વ્યાપક અર્થમાં સમગ્ર સનાતન ધર્મ સાહિત્ય। તો મિત્રો, પહેલો વિશિષ્ટ અર્થમાં તો તેના મુખ્ય ધર્મશાસ્ત્રો છે સ્મૃતિ ગ્રંથો એટલે કે આચાર અને નિયમ સંહિતા। વિશેષ અર્થમાં માનવ જીવનના કર્તવ્યો, આચાર વિચાર, સામાજિક વ્યવસ્થા અને ન્યાય પ્રણાલી દર્શાવતા સ્મૃતિ ગ્રંથોને ધર્મશાસ્ત્રો કહેવામાં આવે છે। તો મિત્રો, આવા ધર્મશાસ્ત્રો ઋષિ મુનિઓ દ્વારા રચાયેલા અને 18થી વધુ મુખ્ય સ્મૃતિ ગ્રંથો છે। તેને આપણે દરેક ભાગને વિશેષથી આવરી લઈશું, જેથી આપણી જિજ્ઞાસા સંતોષાય। તો તેમાં મનુસ્મૃતિ, જે મહર્ષિ મનુ રચિત પ્રાચીન સમયના સામાજિક અને વ્યક્તિગત કર્તવ્યોનું સૌથી પ્રસિદ્ધ શાસ્ત્ર। બીજું યાજ્ઞવલ્ક સ્મૃતિ, વ્યવહાર, ન્યાય અને આધ્યાત્મિક આચાર સંહિતાનું વ્યવસ્થિત ધર્મશાસ્ત્ર। મિત્રો, ત્રીજી પારાશર સ્મૃતિ, જે કળિયુગ માટે સૌથી અનુકૂળ અને પ્રાસંગિક ગણાયેલું આચાર શાસ્ત્ર છે। તો મિત્રો, આ પારાશર સ્મૃતિ વિશે આપણે વિસ્તારથી વર્ણન કરીશું, જેથી એક જ સ્મૃતિથી આપણે કળિયુગમાં આસાનીથી પોતાના આચાર વિચારના નિયમોનું પાલન કરી શકીએ। મિત્રો, પહેલી માસ્ટર કી હું આપને આપી રહ્યો છું કે ભગવાન વેદ વ્યાસજીના પિતા મહર્ષિ પારાશર ઋષિ દ્વારા પરણિત કળિયુગની આચાર સંહિતા। તો 4 યુગોના 4 ધર્મશાસ્ત્રોની વ્યવસ્થા આપણે શ્લોકથી સમજીએ। કૃતે તુ માનવો ધર્મ શાસ્ત્રે તયા ગૌતમ સ્મૃત વાપરે શંખ લિખિતો કલો પારાસ્મર સ્મૃત। તો સતયુગ માટે મનુસ્મૃતિ,
ત્રેતા યુગ માટે ગૌતમ સ્તુતિ, દ્વાપર યુગ માટે શંખલિખિત સ્મૃતિ અને કળયુગ માટે સર્વોચ્ચ માન્ય પારાશર સ્મૃતિ. આ માસ્ટર કી પારાશર મુનિએ કળયુગ માટે કેમ આપી? કારણ કે કળયુગનો આરંભ થતા ઋષિ મુનિઓ હિમાલયમાં તપ કરી રહેલા ભગવાન વેદવ્યાસ પાસે ગયા અને પૂછ્યું કે કળયુગમાં આયુષ ઓછું છે, રોગો વધારે છે અને લોકો શક્તિહીન છે, તો તેમના કલ્યાણ માટે કયો ધર્મ પાળવો? તો વ્યાસજી મુનિઓને લઈને બદ્રિકાશ્રમમાં પોતાના પિતા મહર્ષિ પારાશર પાસે ગયા. પારાશરે સમય અને કાળના પરિવર્તનને ધ્યાનમાં રાખીને આ સરળ, વ્યવહારિક અને કરુણાસભર ધર્મશાસ્ત્રનો ઉપદેશ આપ્યો. આ સ્મૃતિનો સિદ્ધાંત છે કે પારાશર મુનિ સ્પષ્ટ ઘોષણા કરે છે કે સમય બદલાતો ધર્મના બાહ્ય નિયમો બદલાય છે. સતયુગમાં તપ, ત્રેતાયુગમાં જ્ઞાન, દ્વાપરમાં યજ્ઞ અને કળયુગમાં કેવળ દાન અને નામ જપ જ શ્રેષ્ઠ ધર્મ છે. સતયુગમાં પાપ આખા દેશમાં ફેલાતું, ત્રેતાયુગમાં ફક્ત નગરમાં જ ફેલાતું, દ્વાપર યુગમાં ફક્ત કુળમાં જ ફેલાતું, પરંતુ કળયુગમાં જે વ્યક્તિ પાપ કરે છે તેને જ પાપ લાગે છે, તેના કુળ, પરિવારને, નગરને કે દેશને નહીં. મિત્રો, કળયુગમાં અજાણતા કે વિષમ સંજોગોમાં પાપ થાય તે માટે ગંગા સ્નાન, ગાયત્રી જપ, ભૂખ્યાને ભોજન, બ્રાહ્મણને ભોજન અને ગૌદાન જેવા સરળ પ્રાયશ્ચિતો બતાવ્યા છે. કઠોર ઉપવાસોને બદલે તન, મન અને વાણીની સરળ શુદ્ધિ પર ભાર મુકાયો છે. તો મિત્રો, આવી સ્મૃતિ ગ્રંથોને ધર્મશાસ્ત્રો કહ્યા છે. અને બીજું કે ધર્મશાસ્ત્રો તો વ્યાપક અર્થમાં સનાતન ધર્મના સમસ્ત પ્રમાણભૂત શાસ્ત્રો જે સમગ્ર સનાતની જ્ઞાન પરંપરાને 5 મુખ્ય સ્તરોમાં વર્ગીકૃત કરવામાં આવી છે. તે આપણે જોઈએ કે એક શ્રુતિ જે સર્વોચ્ચ પ્રમાણ છે, તેમાં 4 વેદ એટલે કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અર્થવેદ જે આપણે સ્વતંત્ર ભાગ જોઈ ગયા. પછી બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યક ગ્રંથો તથા 108 ઉપનિષદો, જેમાંથી 12 મુખ્ય ઉપનિષદોનો આપણે પરિચય જોઈ ગયા. પછી ત્રીજો સ્મૃતિ અને વેદાંગ તો 18 સ્મૃતિ ગ્રંથ જે ધર્મશાસ્ત્રો ગણાય છે, અને વેદાંગ જેમાં શિક્ષા, કલ્પ, વ્યાકરણ, નિરુક્ત, છંદ અને જ્યોતિષ આ ગણાય છે. પછી ત્રીજું મુખ્ય સ્તર ઇતિહાસ અને પુરાણ. તો ઇતિહાસમાં 2 મહાકાવ્યો, રામાયણ જે વાલ્મીકી રચિત અને મહાભારત જે વેદવ્યાસ રચિત ગણાય છે, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતા સમાવિષ્ટ છે. તો મિત્રો, બીજી માસ્ટર કી જાણી લો કે શ્રીમદ ભગવદ્ ગીતા વિશે 108 ઉપનિષદોનું જ્ઞાન વ્યાસજીએ પોતાના બ્રહ્મસૂત્ર નામના ગ્રંથમાં 555 સૂત્રમાં ખંડિત કર્યું, જેનાથી ગેરસમજો ના ફેલાય. કારણ કે અલગ અલગ ઉપનિષદોમાં અલગ અલગ ઉપાસનાઓ હોય છે, પરંતુ તેનો આશય એક જ હોય છે, જેનાથી વધુના વધુ ગેરસમજો ફેલાય. તો એના માટે મહર્ષિ વેદવ્યાસજીએ બ્રહ્મસૂત્રની રચના કરી, પરંતુ બ્રહ્મસૂત્ર ગ્રંથ એ અઘરો છે, સંસ્કૃતમાં લખાયેલો છે, જે દરેક માણસ તેને ના સમજી શકે. એના એ જ વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણ પુરુષોત્તમ દ્વારા અર્જુનને જે ઉપદેશ આપ્યો છે, શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે શ્રીમદ ભગવદ્ ગીતા, જે બધા જ વેદો, બધા જ ઉપનિષદોનો સાર છે. અને એ સામાન્ય મનુષ્યથી લઈને બુદ્ધિશાળી વ્યક્તિ સુધી દરેક માનવ માત્રનું કલ્યાણ ઈચ્છનારો અને સરળતાથી સમજાઈ જાય એવો ગ્રંથ છે. સાથે સાથે તેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મનુષ્ય જીવનના 4 પુરુષાર્થો સંસાર છોડ્યા વિના એટલે કે અરણ્યમાં એકાંતવાસ કર્યા વિના સંસારની સંપૂર્ણ જવાબદારીઓ નિભાવતા રહીને પણ ગીતાનો ઉપદેશ જો આત્મસાત કરી લેવામાં આવે તો આસાનીથી
આલોક અને પરલોક એટલે કે સંસાર અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે। તો મિત્રો આ બીજી માસ્ટર કી કે જે સામાન્ય જાણે છે, બહુ બુદ્ધિશાળી નથી, તો તેમના માટે એક પારાસર સ્મૃતિ જે કળયુગ માટે શાસ્ત્ર સંમત આચાર સંહિતા છે તે પ્રમાણે જીવન જીવવું, અને બીજી આ શ્રીમદ ભગવદ્ ગીતા જે ધર્મ ગ્રંથ છે જેના દ્વારા ધર્મ અને મોક્ષ આસાનીથી પ્રાપ્ત થઈ જાય છે। તો મિત્રો વધુ શાસ્ત્રો ના વાંચી શકો તો કોઈ નહીં, ફક્ત આ 2 શાસ્ત્રોનું જીવનમાં પાલન કરશો ને તો પણ મારો અનુભવ અને હજારો સંતોનો અનુભવ છે, શાસ્ત્ર પ્રમાણ છે કે આપ આસાનીથી સંસારમાં રહીને પણ મોક્ષ સુધી પહોંચી શકશો। પછી 18 પુરાણ આવે, જેમ કે શ્રીમદ ભાગવત પુરાણ, શિવ પુરાણ, વિષ્ણુ પુરાણ વગેરે। ચોથું પોઈન્ટ ષડદર્શન। તો આમાં સતત્વ જ્ઞાનના શાસ્ત્રો જે સાંખ્ય મુનિ દ્વારા, સાંખ્ય શાસ્ત્ર કપિલ મુનિ દ્વારા, યોગ શાસ્ત્ર પતંજલિ મુનિ દ્વારા, ન્યાય શાસ્ત્ર ગૌતમ મુનિ દ્વારા, વ્યવસ્થિત શાસ્ત્ર કર્ણાદ મુનિ દ્વારા, પૂર્ણ મીમાંસા જૈમિની દ્વારા, અને ઉત્તર મીમાંસા એટલે કે વેદાંગ બદ્રીનારાયણ વ્યાસજી દ્વારા। તો આના પછી 5મો પોઈન્ટ આવે છે ઉપવેદો અને પ્રક્રિયા ગ્રંથો। તો ઉપવેદોમાં આયુર્વેદ, ગંધર્વ વેદ વગેરે 4 વેદો આવે છે, અને પછી પ્રક્રિયા ગ્રંથો કે જે જગતગુરુ શંકરાચાર્ય અને શ્રેષ્ઠ ઋષિમુનિઓ દ્વારા રચાયેલા છે, જેનાથી કેવળ આધ્યાત્મિક ઉન્નતિ એટલે કે જ્ઞાન માર્ગના જિજ્ઞાસુઓ માટે, ઉચ્ચ કોટીના જિજ્ઞાસાઓ માટે બ્રહ્મસૂત્ર જલ્દી સમજમાં નથી આવતું, એના માટે આ પ્રક્રિયા ગ્રંથો છે। જેવા આપ જાણતા હશો વિવેક ચૂડામણી, આત્મબોધ, ભજ ગોવિંદમ, પંચદશી, વિચાર સાગર અને યોગ વશિષ્ઠ મહારામાયણ। તો મિત્રો આપણે પેલી માસ્ટર કી જોઈ ગયા કે શ્રીમદ ભગવદ્ ગીતાથી પણ આપ જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો। મિત્રો હવે જીવન વ્યવહાર, નૈતિકતા અને સમાજ વ્યવસ્થા માટે સ્મૃતિઓ ને ધર્મશાસ્ત્ર કહેવાય છે, જ્યારે આધ્યાત્મિક અને દાર્શનિક માર્ગદર્શન માટે વેદ, ઉપનિષદ, ભગવદ્ ગીતા અને પ્રક્રિયા ગ્રંથો સર્વોચ્ચ ગ્રંથો મનાય છે। તો ઉપરના બધા જ ધર્મ ગ્રંથોના એટલે કે ધર્મશાસ્ત્રો અને બધા જ ધર્મ ગ્રંથોનો દરેક ક્રમશઃ સ્વતંત્ર ભાગ દરરોજ ગુજરાતીમાં આપણે જ્ઞાન ગંગા ચેનલમાં મૂકવામાં આવશે। મિત્રો હવે થઈ વાત કે આટલું બધું જ્ઞાન શું કામનું? જો 2 માસ્ટર કીથી જ આસાનીથી સમજાઈ જાય છે તો સાથે સાથે જીવન થોડું છે, પરંતુ મિત્રો સમાજમાં 2 પ્રકારના વ્યક્તિ હોય છે। એક સરળ સાદો માણસ જે વધુ જાણવા નથી માંગતો, ફક્ત પોતાનું લક્ષ્ય સુધી પહોંચી જવા માંગે છે, અને બીજો બુદ્ધિશાળી વ્યક્તિ કે જે બધું જ જાણીને લક્ષ્ય સુધી પહોંચવા માંગે છે। તો મિત્રો દરેક ધર્મપ્રેમી જિજ્ઞાસુ દાખલા તરીકે જીવનમાં એક વખત 68 તીર્થની ઈચ્છા રાખે છે, કારણ કે તે તેનું મહત્વ જાણે છે। તેવી જ રીતે દરેક સનાતની બુદ્ધિશાળી વ્યક્તિ ઈચ્છે છે કે મને મારા સનાતન ધર્મના બધા જ શાસ્ત્રોનું, બધા જ ધર્મ ગ્રંથોનું મોટા ભાગનું જ્ઞાન હોય, પરંતુ મિત્રો સમયનો, યોગ્યતાનો, જીવનની ક્ષણભંગુરતાનો, સાથે સાથે જવાબદારીઓમાંથી સમય મળતો જ નથી। હા, કોઈક ભાગ્યશાળી વિરલો જ આની ઈચ્છા પૂર્તિ કરી શકે છે। તો આવો સનાતન ધર્મનો દરેક ધર્મગ્રંથનો વિગતવાર પરિચય આપણે એક જગ્યાએ દરરોજ એક ધર્મગ્રંથ અને મોટાભાગની સંપૂર્ણ માહિતી 10 થી 20 મિનિટના ભાગમાં સંપૂર્ણ સનાતન ધર્મ પરિચય શ્રેણીમાં મૂકી રહ્યા છીએ। તો ભાગ્યશાળી મિત્રો આનો લાભ લેવા વિનંતી, ચેનલ આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો। પછી કહેતા નહીં કે કીધું નહીં, આ ગાડી નીકળી ચૂકી છે, જેને બેસવું હોય તે બેસી શકે છે, મરજી આપની છે,
મારો કોઈ આગ્રહ નથી, હા મારી નમ્ર વિનંતી જરૂર છે કે સનાતન ધર્મનું જ્ઞાન દરેક વ્યક્તિ માટે આવશ્યક છે. કારણ કે શું કરવું અને શું ના કરવું, શું ધર્મ છે અને શું અધર્મ છે, જેનાથી પતન થાય છે અને શાનાથી ઉન્નતિ થાય છે, એ ફક્ત ને ફક્ત ધર્મશાસ્ત્રો અને ધર્મ ગ્રંથોમાંથી જ મળી રહે છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતીથી જ સંપૂર્ણ ઉન્નતિ શક્ય છે. અધૂરી માહિતીથી ઉન્નતિ નહીં, ફક્ત પતન ને પતન જ થાય છે. દાખલા તરીકે સાચી વસ્તુથી આરોગ્ય મળે છે અને એના જેવી જ દેખાતી ડુપ્લિકેટ વસ્તુથી તમને નુકસાન થાય છે. કારણ કે બધું જ પીળી વસ્તુ સોનું નથી હોતી, સોનાની ડુપ્લિકેટ પિત્તળ છે. એવી જ રીતે સનાતન ધર્મોની અધૂરી માહિતી એ ડુપ્લિકેટ માહિતી છે, એનાથી પતન જ થાય. તો મિત્રો, આચરણમાં ઉતારવા માટે પહેલાં પૂરું જાણવું જરૂરી છે, પછી આચરણ કરવું જરૂરી છે. અધૂરી માહિતી નુકસાન જ કરે છે. તો મારો નમ્ર પ્રયાસ છે મિત્રો, મારો કોઈ દાવો નથી, પરંતુ વીણેલા મોતી, મહાસાગરમાંથી વીણેલા મોતી હું આ સમક્ષ શાસ્ત્ર સંમત રીતે સરળ ભાષામાં પ્રસ્તુત કરી રહ્યો છું. મારો એક પણ શબ્દ ઉમેરતો નથી, હું કોઈ ઉપદેશ આપતો નથી. જે મારા ગુરુદેવનું છે, સનાતન ધર્મના શાસ્ત્રોનું છે, એ આપની સમક્ષ ખાલી પ્રસ્તુત કરી રહ્યો છું. હું માત્ર સાધન છું. તો મિત્રો, વિડીયોને અહીં વિરામ આપીએ, કારણ કે ખોટો બકવાસ કરી વિડીયો લોબો કરવાની મને કોઈ ઈચ્છા જ નથી. તો આવતીકાલે ફરી મળીશું વેદાંગ, સનાતન ધર્મના વેદાંગ વિશે. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી? અને જો સનાતન ધર્મને પૂરેપૂરા સમજવા માંગતા હોય તો ચેનલ શરૂથી સબસ્ક્રાઈબ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, રામ રામ, હર હર મહાદેવ.